આગળ વાત કરીએ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આહિર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં સંબોધનમાં જણાવ્યું હતું કે ગુજરાત સરકારે વિકાસની મુખ્ય ધારામાં સૌને જોડીને વડાપ્રધાનના સૌના સાથ સૌના વિકાસના મંત્રને સાકાર કર્યો છે તો શિક્ષણ ઉન્નત વિચારો અને ધગસ એ કોઈ પણ સમાજની મોટી મૂડી છે તો આહિર સમાજે શિક્ષણ તાલીમને પ્રાધાન્ય આપી રાજ્ય સરકારની કલ્યાણકારી નીતિ યોજનાઓ અને સુશાસનનો લાભ મેળવીને નોંધપાત્ર પ્રગતિ હાંસિલ કરી છે તો આ પ્રસંગે આહિર સમાજના અગ્રણીઓએ મુખ્યમંત્રીનું અભિવાદન કરી ગુજરાતી વણથબી વિકાસ યાત્રાને આગળ વધારવા બદલ આભાર માન્યો હતો તો ગાંધીનગર ખાતે આ સ્નેહ મિલન યોજાયો હતો આહિર સમાજ દ્વારા આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું ગાંધીનગર આ સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી હતી આહિર સમાજનો આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો આહિર સમાજે શિક્ષણ તાલીમને પ્રાધાન્ય આપ્યું તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું તમે જોઈ શકો છો કે પહેલાના સમયમાં એવું હતું કે ગામડામાં જ્યારે કંઈ પણ ઓનલાઈન પ્રક્રિયા કરવી પડતી તો ત્યારે તાલુકા મથક સુધી જવું પડતું અત્યારે તમામે તમામ પ્રકારની ઓનલાઈન પ્રક્રિયા છે એ ગ્રામ પંચાયત ઈ ગ્રામ પંચાયત દ્વારા ગામને જ આપી દેવામાં આવી છે ખાસ કરીને આપણે જાણી શકીએ કે વિધવા સહાયના ફોર્મ હોય આવકનો દાખલો હોય અથવા તો કોઈ પણ રેશન કાર્ડની કોઈ પણ પ્રક્રિયા હોય તો એ પંચાયતમાં થઈ શકે જેથી કરીને લોકોને 20 કે 25 કિલોમીટર જે જવું પડતું હતું એ અત્યારે જવું પડતું નથી આજે અમારા કચ્છની અંદર રોડ રસ્તા છે ગામની અંદર નાના મોટા ખૂટતી ઉકડીઓના જે કાંઈ વિકાસના કામો હતા ખૂબ સારા ખૂબ સારી રીતે થઈ રહ્યા છે અને હજી પણ વિકાસની ખૂટતી કડીમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ખૂબ તત્પર છે અને ખૂબ અમને ત્યાં ફાયદો થઈ રહ્યો છે મોટા મોટું જો અજારે અમારા ગામડાઓમાં જે મેઇન કામ થયું છે નર્મદા કેનાલનું કે કેનાલ થકી જે અમને પાણી મળ્યું છે કચ્છને એ અમે ઓહોભાગી અને માનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ખૂબ અમે આભારી છીએ સરકારની જુદી જુદી યોજનાઓથી અમારા વિસ્તારને ઘણો લાભ થયો છે જ્યાં દાખલા તરીકે નલ સે જલ યોજના છે તો એ અમારા વિસ્તારમાં 100% કામગીરી થઈ છે અને અમારે દરિયાઈ પટ્ટી અને ખારાશવાળો વિસ્તાર હોય નલ સે જલ યોજના અમારે આશીર્વાદરૂપ